हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आ विडियो थ्रू તમને સમજાવવાનું કોશિશ કરીશ કે હિલ સાઇફર એક્ઝામ્પલ કેવી રીતે સોલ્વ કરી શકાય। સપોઝ કે આપણી પાસે કી આપેલી છે નંબર્સમાં, એને આપણી પાસે પ્લેન ટેક્સ્ટ પણ નંબરમાં જ આપેલો છે। તો પ્લેન ટેક્સ્ટ આપણે નંબરમાં આપેલો હોય તો આપણે સૌથી પહેલાં એને A to Z માં કન્વર્ટ કરશું કે આપણો પ્લેન ટેક્સ્ટ કયો હતો। ધેન હવે આપણે જોઈએ કે સાઇફર ટેક્સ્ટની ફોર્મ્યુલા કઈ છે। તો KPI મોડ ઓફ 26, મતલબ કે જ્યાં કે છે એન્ડ આ પ્લેન ટેક્સ્ટ છે એ બંનેનું મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશન કરવાનું અને આપણને મોડ 26 સાથે એનો મોડ ફાઇન્ડ કરવાનો। તો આપણે મલ્ટિપ્લિકેશન કરશું 2 * 7 5 × 4 + 4 × 11, એવી જ રીતે 9 × 7 1 × 4 2 × 11 અને લાસ્ટમાં 3 × 7 + 7 × 4 +17 × 11। આટલી જે આપણને વેલ્યુઝ મળી છે એનું આપણે સિમ્પ્લિફિકેશન કરશું। એનો આપણને જે આન્સર મળશે એનો આપણે મોડ 26 ફાઇન્ડ કરવાનો। મોડ 26 ફાઇન્ડ કર્યા પછી આપણને આ રીતે કંઈક વેલ્યુ મળશે। તો એ વેલ્યુને આપણે આલ્ફાબેટમાં કન્વર્ટ કરવાની, મતલબ કે 0 હોય તો A, ધેન 11 હોય તો જે આવતું હશે તે, એન્ડ 2 હોય તો C। તો એવી રીતે આપણે પ્લેન ટેક્સ્ટમાંથી સાઇફર ટેક્સ્ટમાં કન્વર્ટ કરી શકીએ। તો આઈ હોપ કે આ એક્ઝામ્પલ તમને ખબર પડી ગઈ છે। તો વિડીયોને લાઈક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો। મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો।